મિત્રો આજના વિડીયોમાં હું Xiaomiનો ચાર્જિંગ કેબલ અને Xiaomiનો જે ચાર્જિંગ સોકેટ આવે છે તેનું અનબોક્સિંગ કરવા જઈ રહ્યો છું। મિત્રો આપને આ સોકેટ અને કેબલ ખૂબ જ પસંદ આવશે અને આપને જો એ પ્રોડક્ટ જોઈતી હોય તો આપ Amazonના સ્ટોર ઉપરથી આસાનીથી તેને પરચેસ કરી શકો છો, જેની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ। આશા રાખું છું કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવશે અને આ વિડીયો જો આપને પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં। તો ચાલો શરૂ કરીએ। તો મિત્રો આ છે આપણો MI ચાર્જિંગ સોકેટનું બોક્સ અને તેને આપણે ઓપન કરવાનું છે। અહીંથી અને અહીંથી તેમજ અહીંથી આપણે કટ કરીશું। કટ થઈ ગયા બાદ એને હું અહીંથી ઓપન કરું છું। તો આપ અહીં જોઈ શકો છો કે અહીં આપણે જે આ પ્રોડક્ટ જે છે તે અહીં આ ચાર્જિંગનું જે હોલ્ડર છે તે અને આ છે એનો કેબલ। બોક્સની અંદર કેટલાક કાગળ પણ આવ્યા છે જે એની ડિલિવરી અને અન્ય વિગતો અહીં આપવામાં આવી છે। એને આપણે સાઈડ ઉપર મૂકી દઈએ। હવે આ જે આપણું બોક્સ છે એની અંદર આપણે જે આપ જોઈ શકો છો કે અહીં ચાર્જર વિથ કેબલ અને અહીં આપણે પ્રોડક્ટનો મોડલ નંબર અને નેટ ક્વોન્ટિટી 1 યુનિટ એ આપ્યું છે અને એની MRP 599 રૂપિયા આપી છે। મિત્રો આ પ્રોડક્ટ જો આપને જોઈતી હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ। આપ Amazon ઉપરથી આ પ્રોડક્ટને પરચેસ કરી શકો છો। મિત્રો કદાચ કેબલ અને સોકેટ સાથે ન મળે તો અલગ અલગ લિંક મૂકીશ અને સાથે જો એની લિંક મને મળશે તો એની લિંક પણ હું Amazonની જે લિંક છે તેને હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ। તો ચાલો આને આપણે હવે અનબોક્સ કરીએ। તો સૌથી પહેલાં આ જે સીલ છે તેને આપણે અહીંથી તોડવું પડશે। આ સીલ તૂટી ગયા બાદ હું તેને અહીંથી ઓપન કરું છું। ઓપન કર્યા બાદ આ જે ખોખું આપ્યું છે તેને હું અહીંથી ખેંચી લઉં છું। તો આપ અહીં જોઈ શકો છો કે આ જે હોલ્ડર જે છે તે આ પ્રમાણેનું આપ્યું છે અને એના ઉપર એક આ જે પ્લાસ્ટિક જે છે તે ખૂબ સરસ અને સુંદર લુક આપે છે। અને તે ઉપરાંત આપ અહીં નીચે જોઈ શકો છો કે એક કેબલ પણ અહીં આપવામાં આવ્યો છે અને આ કેબલ પણ MIના ઓરિજિનલ કંપનીનો ઓરિજિનલ ફાસ્ટ ચાર્જિંગ કેબલ આપને અહીં મળે છે। તો મિત્રો આ પ્રોડક્ટ વર્ક કરે છે કે કેમ તેને આપણે ચકાસણી કરીએ। તો સૌથી પહેલાં આપણે આ પ્લગની અંદર ગોઠવી દઈએ અને બીજો છેડો જે છે તે આપણા મોબાઈલની અંદર આવશે। તો હું મારી પાસે MIનો ફોન છે પરંતુ તેનાથી હું શૂટ કરી રહ્યો છું, એટલે આપણે સેમસંગના ફોનની અંદર ચાર્જિંગ કેબલ વર્ક કરે છે કે કેમ તે ચેક કરી લઈએ। હવે આપણે આ પ્લગને હોલ્ડરમાં નાખીએ। તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે ચાર્જરનો જે હોલ્ડર જે છે તેને હું સોકેટમાં નાખી રહ્યો છું। સોકેટમાં નાખ્યા બાદ હું સ્વિચ ઓન કરું છું। તો આપ અહીં જોઈ શકો છો કે આપણો જે મોબાઈલ છે અહીં ચાર્જ થઈ રહ્યો છે। તો જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂર લાઈક અને શેર કરશો, સાથે સાથે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ, આપનો ખૂબ ખૂબ આભાર।